नमस्ते विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। धोरण छ विषय गणित प्रकरण नंबर एक संख्या परिचय तेमा आपणे गईकाले स्वाध्याय 1.2 ना दाखला 1 अने 2 नी गणतरी करी हती। आजे आपणे दाखला नंबर 4 जोईशुं। दाखलो 3 तमने घरे प्रयत्न करवा आप्यो छे, बराबर ने? तो चलो जोईए दाखला नंबर 4। दाखला नंबर 4 नी संख्या वाचीशुं। पहेला कीर्ति बुक स्टॉले जून महिनाना प्रथम सप्ताहमां 2,85,891 रुपयाना पुस्तकों वेच्या अने महिनाना बीजा सप्ताहमां 4,768 रुपयाना पुस्तकों वेच्या हता। अहीं आपणे थोड़ीक संख्या वाची छे के जून महिनाना प्रथम सप्ताहमां केटला पुस्तकों वेच्या छे, 2,85,891, अने जून महिनाना बीजा सप्ताहमां केटला पुस्तकों वेच्या छे, 4,768। હવે પ્રશ્ન આપે છે કે બે સપ્તાહમાં મળીને કેટલું વેચાણ થયું, એટલે કે પહેલા અઠવાડિયા અને બીજા અઠવાડિયાનું બંનેનું ભેગું કરીએ તો કેટલું વેચાણ થયું, તો મળીને કુલ કેટલું વેચાણ થયું તે શોધવા માટે આપણે એ બંને સપ્તાહના વેચાણનો શું કરવો પડશે, સરવાળો। તો ચાલો આપણે બંને સપ્તાહના વેચાણનો સૌ પ્રથમ સરવાળો કરી લઈએ। તો ચલો જુઓ, પહેલાં પ્રથમ સપ્તાહનું વેચાણ કેટલું છે, 2,85,891। હવે લખીશું રૂપિયાના પુસ્તકો જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં વેચ્યા, પ્રથમ સપ્તાહમાં વેચ્યા, બરાબર? આગળ પછી જૂન મહિનાના બીજા સપ્તાહમાં કેટલા વેચ્યા છે, તો કે 4,768 રૂપિયાના પુસ્તકો ઉપર મુજબ જ લખવાનું છે, જૂન મહિનાના પ્રથમ જૂનના પ્રથમ સપ્તાહમાં અને જૂનના બીજા સપ્તાહમાં, અહીંયા વ્યવસ્થિત લખી દઈએ, પુસ્તકો જૂનના પ્રથમ સપ્તાહમાં અને પુસ્તકો જૂનના બીજા સપ્તાહમાં વેચ્યા। હવે બંનેનો સરવાળો કરવા માટે આપણે ચિહ્ન મૂકીશું સરવાળાનું। ચલો સરવાળો કરીશું રૂપિયા, ચલો 8 ને 1 9 9 ને 6 9 ને 6 15, 15 5 વધી પડી 1, બરાબર? હવે 8 ને 1 9 9 ને 7 16 16 6 વધી પડી 1, 5 ને 1 6, 8 ના 8 4 ને 2 6। ફરી ચેક કરી લઈએ, 8 ને 1 9 9 ને 6 15 5 વધી પડી 1, અને 8 ને 1 9 9 ને 7 16 16 6 વધી પડી 1, 5 ને 1 6 8 ના 8 4 ને 2 6 6,86,659 રૂપિયાના પુસ્તકો પ્રશ્ન છે આપણો, બે સપ્તાહમાં મળીને વેચાણ થયું, એટલે કે પુસ્તકો બે સપ્તાહમાં વેચાયા, કેટલા સપ્તાહમાં, બે સપ્તાહમાં વેચાયા, બરાબર? એટલે પહેલો જવાબ આપણને મળી ગયો 6,86,659 રૂપિયા, પહેલો પ્રશ્ન હતો એ। હવે આગળ વાંચો, કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું, તો કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું, તો આપણે સંખ્યાને જોઈને જ તરત જ કહી શકીશું કે જૂન મહિનાના બીજા સપ્તાહમાં અહીંયા 2,85,891 છે, અહીંયા 4,768 છે, એટલે 4 લાખ વધારે છે, બરાબર? એટલે કે બીજા સપ્તાહમાં વેચાણ વધારે હતું, એટલે પ્રશ્ન પહેલો આપણે જે જવાબ લખ્યો એ પહેલાંનો જવાબ શું હતો, તો કે 6,86,659 બે સપ્તાહનું કુલ વેચાણ, 6,86,659 બે સપ્તાહનું વેચાણ, બે સપ્તાહનું મળીને કુલ વેચાણ થયું। બીજો જવાબ, બીજા જવાબમાં કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું, તો લખી દઈશું બીજા સપ્તાહમાં વેચાણ વધારે હતું। મળી ગયા બે જવાબ। હવે આગળ વાંચીશું કે અને કેટલું હતું એમ,
તો કે અહીંયા 2 લાખ અને એ 4 લાખ એટલે બીજા સપ્તાહમાં વધારે વેચાણ છે પણ કેટલું તો તે શોધવા માટે બંને સંખ્યામાં તફાવત છે માટે આપણે તફાવત શોધીશું કેટલું વધારે છે કેટલું વધારે શોધવા માટે આપણે શું કરીશું બાદબાકી એટલે મોટી સંખ્યામાંથી એટલે કે બીજા સપ્તાહમાં વેચાયેલા પુસ્તકોની સંખ્યામાંથી પ્રથમ સપ્તાહમાં વેચાયેલા પુસ્તકોની સંખ્યાને આપણે શું કરવાની છે બાદ કરવાની છે એટલે હવે બીજા સપ્તાહનું વેચાણ પ્રથમ લખીશું 4,768 રૂપિયાના પુસ્તકો બીજા સપ્તાહમાં બરાબર જૂનના બીજા સપ્તાહમાં વેચાયા પછી 2,00,000 બીજી પ્રથમ સપ્તાહ 2,85,891 રૂપિયાના પુસ્તકો પ્રથમ સપ્તાહમાં વેચાયા ઉપર મુજબ લખી દેવાનું છે હવે આપણે શું કરવાનું છે બાદ બાકી કે કેટલું વધારે હતું તો રૂપિયાના પુસ્તકોનું વેચાણ કોનું વેચાણ વધારે હતું બરાબર ચલો બાદબાકી કરીશું 8 માંથી 1 ગયા 7 6 માંથી 9 જાય ન જાય એટલે આપણે શું કરવું પડે 6 નાની સંખ્યા છે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ ન થાય માટે 10 લઈશું આગળવાળી સંખ્યામાંથી 10 લેતા આપણે અહીંયા આગળવાળી સંખ્યામાં કેટલા રહેશે હવે 6 રહેશે અને અહીંયા આગળ 10 લાવતા 10 એટલે 10 ને 6 આપણી પાસે છે 10 ને 6 16 અહીંયા થયા 16 16માંથી 9 બાદ કરીશું એટલે આપણી પાસે કેટલા રહેશે તો કે 7 હવે 6 માંથી 8 ફરી જશે નહીં જાય માટે આપણે ફરી પાછો 10 લેવો પડશે આગળની સંખ્યામાંથી આગળની સંખ્યામાં 10 છે માટે ત્યાંથી 10 મળશે નહીં માટે એની આગળના અંક પર જઈશું એના આગળના અંક પાસેથી પણ 10 નહીં મળે કારણ કે ત્યાં પણ 0 છે માટે સૌથી પહેલા અંક પાસે જઈશું અહીંયા છે 4 પાસેથી 10 લઈ લીધા માટે અહીંયા રહેશે 3 હવે અહીંયાથી પૂરેપૂરા એના પછીના અંક પર પૂરેપૂરા 10 મૂકી દઈશું આપણે તો અહીંયા 10 મૂકીશું આ 10 પરથી હવે બાજુના અંકને 10 આપીશું તો અહીંયા રહેશે 9 હવે આ 10 પરથી આ અંક ઉપર 10 મૂકી લઈ જઈશું એટલે આ અંક ઉપર આપણે 10 લઈશું 10 હવે આ 10 અંક ઉપર 10 લાવ્યા હવે અહીંથી આપણે આ 6 ઉપર 10 લાવવાના છે માટે અહીંયા રહેશે 9 અને અહીંયા આપણે 6 ઉપર 10 લાવ્યા એટલે અહીંયા થઈ જશે 16 બરાબર હવે મોટી સંખ્યા બની ગઈ 16 16માંથી આપણે 8ને બાદ કરી શકીએ છીએ 16માંથી 8 ગયા 8 9માંથી 5 જશે 4 9માંથી 8 ગયા 1 અને 3માંથી 2 ગયા 1 કેટલો જવાબ આવ્યો 1,14,871 રૂપિયાના પુસ્તકોનું વેચાણ કેટલું હતું કેટલું વધારે હતું તો કે વેચાણ વધારે હતું આ આપણને જવાબ મળી ગયો જવાબ નંબર 3 1,14,871 રૂપિયાના પુસ્તકોનું વેચાણ વધારે હતું આવડી ગયો દાખલો હવે બીજો દાખલો જોઈશું આપણે દાખલા નંબર 5 5માં તમને જુદા જુદા અંક આપ્યા છે જુઓ 6, 2, 7, 4, 3 નો ફક્ત એક જ વાર ઉપયોગ કરવાનો છે એક અંક એક વાર લખવાનો છે આપણે અગાઉ શીખી ગયા છીએ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવી દેવાની છે એ જે મોટી અને નાની સંખ્યા મળે છે આપણને એ સંખ્યાનો તફાવત શોધવાનો છે તો સૌ પ્રથમ આપણે સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા બનાવી લઈએ ચાલો પહેલાં તો મોટી સંખ્યા બનાવવા માટે મોટો અંક લખીશું 7 પછી 6, 4, 3 અને 2 બરાબર 7, 6, 4, 3, 2 આ રીતે ક્રમમાં ગોઠવી દીધા મોટી નાની નાની પછી હવે આપણે આ જ સંખ્યા મોટી સંખ્યા કઈ મળી 7,64,000 76,432 કઈ સંખ્યા મળી 76,432 આ સંખ્યાને ઊંધા ક્રમમાં લખી દઈએ 3, 2, 3, 4, 6, 7 23,467 આ નાની સંખ્યા બની ગઈ
હવે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા આ અંકો પરથી આ પાંચ અંકો પરથી આપણે પાંચ અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવી દીધી હવે તેનો તફાવત શોધીશું એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીશું 73,432 - 23,467 સૌથી મોટી સંખ્યા મોટી સંખ્યા સૌથી નાની સંખ્યા આ રીતે લખી દેવાનું છે હવે તફાવત શોધવા માટે શું કરવાનું છે બાદ બાકી એટલે લખીશું તફાવત ચલો બે બે માંથી સાત જશે નીચે એટલે આપણે ફરી પાછું શું લેવું પડશે દશક બે ઉપર દશક લાવવા માટે એના આગળના સ્થાન પાસે જઈશું ત્રણ પાસેથી એક દશક લઈ લઈશું એ ત્રણની પાસે રહેશે બે અહીંયા આગળ દશક લાવીશું બે છે આપણી પાસે દશક લાયા દસ દસ એટલે દસ દસ ને બે બાર અહીંયા લખીશું બાર બારમાંથી સાત જશે એટલે કેટલા રહેશે આપણી પાસે પાંચ ચલો અહીંયા બે બે માંથી હવે છ બાદ થશે નહીં થાય એટલે એની આગળવાળા અંક પાસે જઈશું અહીંયા છે ચાર ચાર પાસેથી એક દસક લઈ લઈશું એટલે તેની પાસે રહેશે ત્રણ હવે આપણે અહીંયા દસક લાવીશું દસ ને બે ફરી પાછા બાર બારમાંથી છ ગયા છ હવે ત્રણમાંથી ચાર જશે તો કે નહીં જાય એટલે ફરી પાછા આપણે શું લઈશું દસક એટલે કોની પાસેથી લઈશું પાંચ છ પાસેથી દસક લઈશું છ પાસેથી દસક લઈ તો એની પાસે રહેશે પાંચ હવે અહીંયા આગળ દસક લાવીશું એટલે અહીંયા સંખ્યા થઈ જશે તેર તેરમાંથી આપણે ચાર બાદ કરવાના છે એટલે આપણી પાસે રહેશે નવ ફરી પાછા અહીંયા હવે બાદ બાકી કરીશું પાંચ અહીંયા પાંચ રહ્યા હતા પાંચ માંથી ત્રણ જાય તો બે સાતમાંથી બે જાય તો કેટલા રહેશે પાંચ આપણો જવાબ આવ્યો 52,765 કેટલો તફાવત આવ્યો 52 ખરે કેટલો તફાવત 52,965 આપણને તફાવત મળે છે બરાબર વચ્ચે સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો છે 52,965 તફાવત છે આગળ પછઠ્ઠો ડાકડો આપ્યો છે તમને એક મશીન એક દિવસમાં સરેરાશ 2,825 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે તો જાન્યુઆરી 2006માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે તો આપણને ખબર છે કે શું કરવાનું છે આપણે તો કે એક દિવસમાં સરેરાશ 2,825 સ્ક્રૂ બનાવે છે બરાબર હવે જાન્યુઆરી એટલે જાન્યુઆરી મહિનાના પહેલાં દિવસો જોવા પડશે જાન્યુઆરી મહિનાના કેટલા દિવસો હોય છે 31 અહીંયા લખીશું જાન્યુઆરી માસના દિવસો કેટલા હોય છે 31 બરાબર જાન્યુઆરી માસના દિવસો હોય છે 31 હવે આપણે પદ મૂકીશું કે એક દિવસમાં સરેરાશ કેટલા બનાવે છે તો એક દિવસમાં બરાબર 2,825 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે માટે 31 દિવસમાં ઉપર મુજબ જ લખી દેવાનું છે બરાબર 2,825 સ્ક્રૂ ગુણ્યા 31 દિવસ ચલો ગુણાકાર કરીશું 2,825 ગુણ્યા 31 બરાબર ચલો ગુણાકાર કરીશું એકમ દશક દશકની શૂન ગુણાકારની બાજુમાં દશકનો અંક છે દશકની શૂન મૂકી છે એટલે દશક વડે ગુણાકાર પાંચ તરી પંદર પંદરો પાંચ વધી પડી એક ત્રણ દુ છ છ ને વધી સાત ત્રણ અઠા ચોવીસ ચોવીસો ચાર વધી પડી બે ત્રણ દુ છ છ ને છ ને બે આઠ બરાબર હવે એકનો ગુણાકાર પાંચ એકા પાંચ બે એકા બે આઠ એકા આઠ અને બે એકા બે એક વડે ગુણાકાર કરીએ તો ઉપર મુજબની સંખ્યા પૂરેપૂરી લખી દેવાની છે 2,825 સરવાળો કરી દઈએ શૂનમાં પાંચ ઉમેરે તો પાંચ પાંચને બે સાત આઠને સાત તો કે આઠને સાત પંદર પંદરો પાંચ વધી પડી એક ચારને બે છ ને એક સાત આઠના આઠ 87,575 કેટલા સ્ક્રૂનું ઉત્પાદન કર્યું હશે જાન્યુઆરીમાં 87,575 સ્ક્રૂનું ઉત્પાદન જાન્યુઆરીમાં થયું ઉત્પાદન જાન્યુઆરી માસમાં થયું બરાબર આગળ થયું હશે પછી જોઈએ આપણે દાખલો નંબર સાત
એક વેપારી પાસે રૂપિયા 78,592 હતા બરાબર એટલે લખીશું પહેલા વેપારી પાસે કેટલા રૂપિયા હતા વેપારી પાસે 78,592 રૂપિયા હતા આગળ વાંચીશું તેમણે રૂપિયા 1200 નો એક એવા 40 રેડિયો સેટ ખરીદવા ઓર્ડર આપ્યો એક રેડિયો સેટની કિંમત કેટલી છે 1200 તેને ઓર્ડર કેટલા રેડિયો સેટનો આપ્યો છે 40 આપણે પદ મૂકીશું અહીંયા પહેલા લખીશું એક રેડિયો સેટની કિંમત કેટલી છે સેટની કિંમત બરાબર કેટલી છે 1200 રૂપિયા અને તેનો ઓર્ડર આપ્યો છે કેટલાનો ઓર્ડર આપ્યો છે તો કે 40 રેડિયો સેટનો ઓર્ડર આપ્યો છે ઓર્ડર આપ્યો માટે હવે શું કરીશું તો 40 વાર પૈસા આપવા પડશે ને એટલે ગુણાકાર કરીશું પદ મૂકી દઈએ એક રેડિયો સેટની કિંમત બરાબર 1200 રૂપિયા માટે 40 રેડિયો સેટની કિંમત બરાબર 1200 રૂપિયા 40 વાર એટલે ગુણાકાર 1200 × 40 બરાબર ડાયરેક્ટ ગુણાકાર કરી શકીએ આપણે 12 × 6 = 48 કેટલા શૂન્ય છે બંને અંક બંને રકમમાં અહીંયા 2 શૂન્ય છે અહીંયા 1 શૂન્ય છે 48,000 કેટલા રૂપિયા થયા 40 રેડિયો સેટની કિંમત કેટલી થઈ 48,000 રૂપિયા માટે 40 રેડિયો સેટની કિંમત 40 રેડિયો સેટની કિંમત બરાબર 48,000 રૂપિયા થશે આગળ પછી શું કીધું છે ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા તેની પાસે શરૂઆતમાં હતા કેટલા રૂપિયા 78,592 રૂપિયા હતા હવે ખરીદ્યા પછી 48,000ના રેડિયો ખરીદ્યા ત્યારે હવે એની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા એ શોધવા માટે હવે આપણે શું કરીશું બાદબાકી કરીશું માટે પહેલાં એની પાસે કેટલા રૂપિયા હતા 78,592 રૂપિયા હતા માઇનસ આપણે કેટલા રૂપિયા બાદ કરવાના છે 48,000 રૂપિયા 40 રેડિયો સેટની કિંમત બાદ કરવાની છે રેડિયોની કિંમત બાદ કરી દઈશું ચલો બાદબાકી કરીશું રૂપિયા ચલો 2 ના 2 9 ના 9 5 ના 5 8 માંથી 8 ગયા 0 7 માંથી 4 ગયા 3 30,500 ને 92 કેટલા 30,500 ને 92 રૂપિયા તેની પાસે બાકી રહ્યા ખરીદી પછી તેની પાસે આટલા રૂપિયા બાકી રહ્યા છે બરાબર ચકલી મારીને જવાબ લખી દેવાનો છે તમારે જાતે આગળ પછીનો દાખલો છેલ્લો જોઈએ દાખલો નંબર 8 એક વિદ્યાર્થીએ 7,236.56 દ્વારા ગુણાકારને બદલે કેટલા વડે ગુણાકાર કરવાનો હતો 56 વડે કરવાનો હતો તેને બદલે 65 દ્વારા ગુણાકાર કર્યો ગુણાકાર ખરેખર કરવાનો હતો 56 વડે અને ગુણાકાર કર્યો 65 વડે ખોટા અંક વડે કર્યો એટલે કે 5ની જગ્યાએ 6 અને 6ની જગ્યાએ 5 લખાઈ ગયા તો તેનો સાચા જવાબ કરતાં કેટલો વધારે હશે તો આપણે એ બંને વચ્ચેનો તફાવત શોધવાનું છે માટે પહેલાં ગુણાકાર કરી દઈશું જુઓ અહીંયા પહેલાં ખોટા અંકથી કરેલ ગુણાકાર ખોટા અંકથી કરેલ ગુણાકાર શોધી દઈશું ચલો 7,236 × ખોટા અંક કેટલા છે 65 ચલો ગુણાકાર કરીશું એકમ દશક દશકની શૂન્ય દશકથી પહેલાં શરૂઆત કરીશું ગુણાકારની બાજુમાં દશકનું ચિહ્ન છે 6 6 36 36 6 વધી પડી 3 6 3 18 19 20 21 21 0 1 વધી પડી 2 6 2 12 13 અને 14 14 2 4 વધી પડી 1 7 6 42 42 ને 1 43 6 7 42 42 ને 1 43 બરાબર એટલે 4,34,160 થયા હવે 5 વડે ગુણાકાર કરીએ 5 6 30 300 0 વધી પડી 3 ફરી 6 5 3 15 16 17 ને 18 18 8 વધી પડી 1 5 2 10 10 ને 1 વધી 5 2 10 ને 1 11 11 1 વધી પડી 1 7 5 5 6 35 ને 1 36
ચલો સરવાળો કરી દઈશું 0 8 ને 6 14 14 4 વધી પડી 1 1 2 ને 3 6 ને 4 10 0 વધી પડી 1 3 ને 3 6 ને 1 7 4 ના 4 4,70,340 રૂપિયાનો અહીંયા ગુણાકાર થયો ખોટા અંકથી ગુણાકાર કર્યો હવે સાચા અંકથી કરેલ ગુણાકાર સાચા અંકથી કરેલ ગુણાકાર ગુણાકાર ચલો સાચા અંકથી એટલે 7,236 ગુણ્યા સાચો અંક કયો તો 56 ચલો ગુણાકાર કરીશું 1 10 ની 0 5 6 300 0 વધી પડી 3 5 3 15 15 માં 3 ઉમેર્યું 16 17 18 18 8 વધી પડી 1 5 2 10 ને 11 1 વધી પડી 1 5 7 35 ને 1 36 આગળ 6 6 36 3306 વધી પડી 3 6 3 18 19 20 21 2101 વધી પડી 2 6 2 12 13 અને 14 14 2 4 વધી પડી 1 6 7 42 ને 1 43 અહીંયા જે નીચે સંખ્યાથી ઉપર આવશે ને ઉપર સંખ્યાથી એ નીચે આવશે સરવાળો કરીશું 6 1 8 ને 4 12 2 વધી પડી 1 3 ને 2 5 6 ને 4 10 0 વધી પડી 1 3 ને 1 4 4,05,216 આ બંનેનો ગુણાકાર આવ્યો હવે આપણે બંનેનો તફાવત શોધી લેવાનો છે તો બાદબાકી કરીશું ખોટા ગુણાકારમાંથી સાચો ગુણાકાર બાદ કરીશું 4,70,340 માઈનસ 4,05,216 ચલો બાદબાકી કરીશું અહીંયા દશક લઈશું શૂન્યમાંથી 6 ના જાય એટલે દશક અહીંયા રહેશે 3 10માંથી 6 ગયા 4 3માંથી 1 ગયા 2 અહીંયા 3માંથી 2 ગયા 1 શૂન્યમાંથી 5 ના જાય એટલે ફરી દશક લઈશું એટલે અહીંયા રહેશે 6 10માંથી 5 ગયા 5 6 ના 6 4માંથી 4 ગયા 0 65,124 આટલો વધારે ગુણાકાર થયો હવે ટૂંકી રીત શીખવાડું તમને તો ટૂંકી રીતમાં તમે કઈ રીતે કરી શકો તો ખોટા અંકથી ગુણેલો ગુણાકાર 65 અને સાચો અંક છે 56 બંનેનો તફાવત આપણે જોઈએ તો 65માંથી 56 જાય તો કેટલો આવશે 9 અંકનો તફાવત પડે છે તો તમે ડાયરેક્ટ 9 અંક વડે પણ ગુણાકાર કરી શકો 7,236 ગુણ્યા 9 9 6 54 54 નો 4 વધી પડી 5 9 3 27 27 માં 5 ઉમેરો 28 29 30 31 ને 32 32 2 વધી પડી 3 9 2 18 19 20 ને 21 21 1 વધી પડી 2 9 77 64 ને 65 આ રીતે પણ તમે ટૂંકી રીત દ્વારા પણ સરળતાથી દાખલો ગણી શકો છો બરાબર તમે ઘરે પ્રેક્ટિસ કરજો થેન્ક યુ